गुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः श्रवणात् स्वकथाः कृष्ण पुण्यश्रवणकीर्तनम् हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुरीत्सताम् सूर्यभद्राणि विधुनोति नष्टप्रायेषु भद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે પ્રત્યેક જીવનનું એકમાત્ર લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવન કરવાથી પ્રાપ્ત થાય છે અને આપણા હૃદયમાં રહેલું બધું જ અશુભ અજ્ઞાન અમંગલ એ મૂળમાંથી નષ્ટ થઈ જાય છે. સો હૃદયપૂર્વક
આજે તક મળી છે શ્રીમદ ભાગવતમની સેવા કરવાની, તેના માટે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ અને આપ સર્વનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આજે આપણે લગભગ 2.5 વર્ષ કરતા વધારે સમયથી જે શ્રીમદ ભાગવતમની સવારની ચર્ચા શરૂ થઈ છે ગુજરાતીમાં, અને જેવી રીતે ઇસ્કોનના સેંકડો હજારો સેન્ટરમાં ભક્તો ચર્ચા કરતા હોય છે, તે જ રીતે આપણે જે કરી રહ્યા છીએ તે ખરેખર ભગવાનની અસીમ કૃપા છે, નહીં તો આ શક્ય ન બને. એટલે એના માટે આપણે વારે વારે ભગવાનના ભક્તોનો આભાર વ્યક્ત કરવો જોઈએ, જે હું કરી રહ્યો છું. અમરીશ પ્રભુ और कीर्तिमान सचिपुत्र प्रभु આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभु जी। આજના જપયજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, એમાં મોદી માતાજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, હેતલ વાસ્ય માતાજી, કુલવતી સુદેવી માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, આનંદ પ્રदा ગોપાલાની માતાજી, હિરલ પાઠક માતાજી, જગન માતાજી શ્રી માતાજી, કલાવતી કરુણાદાत्री માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, બ્રજરાની વિनीता માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, મોહન અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, અતુલા માતાજી, निर्मला बारोट माताजी, हेमांगी हरिप्रदा माताजी, उषाबेन माताजी, भूपत मोरडिया प्रभुजी, अंकिता भट्ट माताजी, गीता प्रिया व्रजरानी माताजी, स्वाति माताजी, मुकेश प्रभुजी, नैनेश प्रभुजी, विमला व्रजरानी माताजी, श्रेणी पटेल माताजी, ललित कुमार विक प्रभुजी, दर्शना भट्ट माताजी और गुरुनाथ प्रभुजी, नीता बाल्य माताजी, वेलुबा वाघेला प्रभुजी, बहु सिंधु श्री चैतन्य प्रभुजी, अल्पा गौर माताजी, हेतल सोनी माताजी, कल्पेश परमार प्रभुजी, किरण साधु प्रभुजी, मित्र विंध्या सुमुखी माताजी, नैना ठक्कर माताजी, कौशिका वालंबिया माताजी, शशि उदेसी माताजी, हराप्रिया विमला माताजी, मोहन सिंह वालसी बारिया प्रभुजी, मानसी माताजी, कोमल किरण गौर माताजी, कोकिला माताजी, जयश्रीबा परमार माताजी, मीनल ठक्कर माताजी, जिगीशा पटेल माताजी, टोटल 62 अट्टा. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण. सो धन्यवाद अमरीश प्रभुजी. જપયજ્ઞમાં કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જપયજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. ધીમે ધીમે શિયાળો શરૂ થઈ ગયો છે અને તેમાં આ રીતે સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મંગલારતી અને જપ કરવા એ બહુ જ પાવરફુલ છે. આજે આપણે આજની ચર્ચામાં પણ એ ડિસ્કસ કરશું. ઇટ ઇઝ નોટ નોર્મલ થિંગ, ઇટ ઇઝ રિયલી અમેઝિંગ. તો લેટ અસ સ્ટાર્ટ. જય રાધા માધવ કુંજ બિહારી, गोपीजन वल्लभ गिरिवरधारी, जय राधा माधव कुंज बिहारी. મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા ઓકે, થેન્ક યુ. થાય છે પ્રભુજી. લોડ થાય છે. લોડ થાય છે હજી. શ્લોક આવ્યો નથી હજી સ્ક્રીન પર. ના પ્રભુ. પ્રભુજી. ફરીથી એક મિનિટ થાય. ગોપીજન વલ્લભ આવે એટલે મને કહેવો. આવી ગયો પ્રભુજી. આવી ગયો પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ, ધન્યવાદ પ્રણામ. પ્રણામ, થેન્ક યુ. 2.5.31 તૈજસા વિકુર્વાણાદ ઇન્દ્રિયાણી દશા ભવન. તૈજસા તતુ વિકુર્વાણા ઇન્દ્રિયાણી દશા ભવન. જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તૈજસો.
જ્ઞાન જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તેજસો શ્રોત્રમ ત્વઘ્રાણ દૃગ્જીવા વાગ્દોરમેઢાંગ્રીપાયવઃ શ્રોત્રમ પ્રાણદૃગ્જીવા વાગદોરમેઢાંગ્રીપાયવઃ. શબ્દો અઘરા છે આ શ્લોકમાં, ને શ્રીમદ ભાગવતમના શ્લોક પ્રભાવ, એની શક્તિ આપણને ખબર જ છે, બહુ જ શક્તિશાળી છે. ભગવાનનો શબ્દાવતાર છે. એટલે આપણે એમની પૂજા કરતા હોઈએ, આરાધના કરતા હોઈએ, એ રીતે પૂજા કરતા હોઈએ તો કેટલું ધ્યાન રાખીએ, શૌચનું ધ્યાન રાખીએ, આપણે કેટલી શુદ્ધિ છે, આપણે જે કરીએ છીએ પ્રોપર સિક્વન્સમાં આવે છે કે નહીં, પ્રોપરલી ભાવ સાથે કરીએ છીએ કે નહીં, એ બધું ધ્યાન રાખીએ ને. એવી શ્રીમદ ભાગવતમના શ્લોક બોલીએ તો એટલી જ સજાગતાથી, એટલા જ ભાવથી, ઉમળકાથી આપણે બોલવાનો પ્રયત્ન કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ આપણે જીવવા ઉપર આવે છે, એવું છે. તૈજસાત્તુ વિકુર્વાણાદ ઇન્દ્રિયાણી દશાભવન તેજસાત વિકુર્વાણાત ઇન્દ્રિયાણી દશાભવન જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિર બુદ્ધિ પ્રાણશ્ચ તૈજસો જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તેજસો શ્રોત્રમ ત્વઘ્રાણ દૃગ્જીવા વાગ્દોરમેઢાંગ્રીપાયવઃ તૈજસાત્તુ વિકુર્વાણાદ ઇન્દ્રિયાણી દશાભવન તેજસાત વિકુર્વાણાત ઇન્દ્રિયાણી દશાભવન જ્ઞાન શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તૈજસો જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તેજસો શ્રોત્રમ ત્વઘ્રાણ દૃગ્જીવા વાગ્દોરમેઢાંગ્રીપાયવઃ તો થોડાક અઘરા શબ્દો જે છે, ખાસ કરીને છેલ્લી બે લાઈનમાં સ્તોત્રમ ત્વઘ્રાણ, ગ તો છે અને ઘની સાથે જોડાય છે. ઘણીવાર આપણે ધ ને ઘમાં ફેર નથી સમજતા, પણ આખી લાઈન જોડેલી હોય તો ઘ કહેવાય. એટલે ત્વઘ્રાણ, ઘ્રાણેન્દ્રિય આપણી જે નાક છે એની વાત છે, એની ઇન્દ્રિયની વાત છે. દ્રુપ વિવાહ, બરાબર. અને મેઢ્રાંગ્રી, મેઢ્રા પછી અંગ્રી, અંગ્રી છે, બરાબર. સો એ બધાનું ધ્યાન રાખવાનું છે. યસ પ્રભુજી. તૈજસાતુ વિકુર્વાણાદ ઇન્દ્રિયાણી દશાભવન તૈજસાત વિકુર્વાણાત ઇન્દ્રિયાણી દશાભવન જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ બુદ્ધિ પ્રાણશ્ચ તૈજસો જ્ઞાન શક્તિ ક્રિયા શક્તિ પ્રાણશ્ચ
तेजसो श्रोत्रं त्वग्घ्राणदिग्जिह्वा वाग्दोरमित्राङ्घ्रिपायवः श्रोत्रं ज्ञानदिवा भागदोरमेधायवः तैजसा ततो विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तैजसौ ज्ञानशक्ति क्रियाशक्ति बुद्धि प्राणस्य तेजसो श्रोत्रं त्वग्घ्राणद्विग्जीवा वागदोरमिद्राङ्घ्रिपायवः त्वग्घ्राणदृग्जीवा भागदोरमेधायवः तेजसा ततो विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्ति क्रियाशक्ति बुद्धिः प्राणस्तेजसो श्रोत्रं त्वग्घ्राणद्विजिह्वा वागडोरमेधाद्रिपाय च श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागदोरमेधाग्रीपायवः तेजसा तु विकुर्यात् इन्द्रियाणि दशा भवन् तेजसा ततो विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्ति क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वग्घ्राणदिग्जिह्वा वाग्दोर्मेध्रादिपायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागदोरमेधाङ्घ्रिपायवः तेजसा લઈ લો પ્રભુજી હા લઈ લો પ્રભુ तेजसा ततो विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा ततो विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्ति क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो
श्रोत्रं त्वघ्राणद्विजिह्वा वागधोरमेधा अङ्घ्रिपायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागधोरमेधाङ्घ्रिपायवः तेजसात तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्ति श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागधोरमेधा अङ्घ्रिपायवः तेजसात्तु विकुर्वाणाम् इन्द्रियाणि दशाभवन् तेजसात्तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्ति बुद्धिः प्राण च तेजसो शक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं तद्राजिहा वागदो मेटाग्निपायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागधोरमेधाङ्घ्रिपायवः तु विकुर्वाणाद् इन्द्रियाणि दशाभवन् तेजसात् विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वघ्राणद्विजिह्वा वागधोरमेन्द्र अङ्घ्रिया पायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जीवा वागधोरमेधाङ्घ्रिपायवः तैजसात् तु विकुर्वाणान् इन्द्रियाणि दशाभवन् तेजसात् तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तैजसौ ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वग्जिह्वा वागधोरमेधादृग्निपाय
वः सूत्रं त्वग्राणदि वागदोरामेन्द्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसातु विक्राणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तैजसौ प्राणस्य तेजसो श्रोत्रं त्वग्राणदृग्जीवा वाग्दोर्मेत्राङ्घ्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिः बुद्धिः प्राणस्य तेजसौ प्राणस्य तेजसो श्रोत्रं त्वग्राणदीर्घजिह्वा वागदोरमेदग्रीपायवः इन्द्रियाणि दशाभवन् तेजसातु विक्राणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिः बुद्धिः प्राणश्च तेजसौ श्रोत्रं त्वग्राणदग्जिह्वा वाग्दोरमेधाद्रिपायवः तेजसात् तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसातु विक्राणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिः बुद्धिः प्राणश्च तेजसो बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वग्राणदृग्जिह्वा वाग्दोर्मेधाङ्घ्रिपायवः श्रोत्रं वागदोरमेत्रायवः
तेजसा तु विकुर्वाणा इन्द्रियाणि दशा भवन् तेजसा च विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्ति क्रियाशक्ति बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्ति क्रियाशक्ति तेजसो श्रोत्रं त्वग्घ्राणद्वग्जीवा वागदोरविटान्द्रिपायवः तेजसा तैजसात्तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तैजसो ज्ञानशक्तिः क्रियाशक्तिः प्राणश्च तेजसो स्तोत्रं त्वग्घ्राणदृग्जीवा वागदोरमेधाङ्घ्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्तिः क्रियाशक्तिः प्राणस्तेजसो श्रोत्रं त्वघ्राणदृग्जीवा वागदोर्मेढ्राङ्घ्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः ज्ञानश्च तेजसौ क्रियाशक्तिर्बुद्धिः प्राणस्तेजसो स्तोत्रं त्वग्घ्राणदग्जीया वागदोरमेढ्रान्द्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशा भवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो प्राणश्च तेजसो
श्रोत्रं त्वज्ञानदिग्जिह्वा वागदोरमेडाग्रिपायवः श्रोत्रं त्वग्घ्राणदृक्पायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिः बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वघ्राणदग्जिह्वा वागदोर्मेढ्राग्निपायवः वागदोरमेधाङ्घ्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसौ ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वक्त्राणदिक्जिह्वा वागदोरमिद्राग्नि पायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जिह्वा वागदोरमेधाङ्घ्रिपायवः तैजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वग्घ्राणदिग्जिह्वा वागदोर्मेढ्राङ्गिपायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जिह्वा वागदोरमेधाङ्घ्रिपायवः तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् तेजसा तु विकुर्वाणात् इन्द्रियाणि दशाभवन् ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो ज्ञानशक्तिः क्रियाशक्तिर्बुद्धिः प्राणश्च तेजसो श्रोत्रं त्वग्घ्राणद्वग्जिह्वा वागदोरमेधाङ्घ्रिपायवः श्रोत्रं त्वग्घ्राणदृग्जिह्वा वागदोरमेधाङ्घ्रिपायवः Let us take some back.
જય ગોપીજન વલ્લભ ગિરિવરધારી યશોદાનંદન મારી સ્ક્રીન દેખાય છે પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુજી. થેન્ક યુ. તૈજ સાત રજોગુણી અહંકારથી તૈજ તેજ સાત રજોગુણી અહંકારથી તું પરંતુ પરંતુ વિકુરવાણાત રૂપાંતરણથી વિકુરવાણાત રૂપાંતરણથી ઇન્દ્રિયાણી ઇન્દ્રિયો ઇન્દ્રિયો દસ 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 અભવન ઉત્પન્ન થઈ ઉત્પન્ન થઈ જ્ઞાન શક્તિ પાંચ જ્ઞાનેન્દ્રિયો શક્તિ પાંચ જ્ઞાનેન્દ્રિયો ક્રિયા શક્તિ પાંચ કર્મેન્દ્રિયો કર્મેન્દ્રિયો બુદ્ધિ બુદ્ધિ પ્રાણ પ્રાણ શક્તિ પ્રાણ શક્તિ ચ પણ તૈજ સૌ બધા રજોગુણની પેદાશ બધા રજોગુણની પેદાશ શ્રોત્રમ કર્ણેન્દ્રિય કર્ણેન્દ્રિય ત્વક સ્પર્શેન્દ્રિય સ્પર્શેન્દ્રિય ઘ્રાણ ઘ્રાણેન્દ્રિય ઘ્રાણેન્દ્રિય દૃક નેત્રેન્દ્રિય જીવાહા સ્વાદેન્દ્રિય સ્વાદેન્દ્રિય વાક વાગીન્દ્રિય દોહો હસ્તેન્દ્રિય હસ્તેન્દ્રિય મેઢ્રુ જનનેન્દ્રિય અંગ્રીહી પગ પાયવઃ ગુદા ઇન્દ્રિય અનુવાદ શ્રીલા પ્રભુપાદ દ્વારા શ્રીલા પ્રભુપાદની જય. રજોગુણના વધુ રૂપાંતરથી બુદ્ધિ તથા પ્રાણ શક્તિ સહિત કાન ત્વચા નાક આંખો જીભ મુખ હાથ જનનેન્દ્રિય પગ તથા મળ વિસર્જન માટે ગુદા જેવી કર્મેન્દ્રિયો ઉત્પન્ન થાય છે. કોમલ કિરણ ગોળ માતાજી આપો. હરે કૃષ્ણ. પ્રભુજી દંડવત પ્રણામ. ભાવાર્થ ભાઈ શીલા પ્રભુપાદજીની જય. મનુષ્યની બુદ્ધિ તથા પ્રબળ પ્રાણ શક્તિ ઉપર ઓછા વત્તા પ્રમાણમાં ભૌતિક અસ્તિત્વમાંનું જીવન અવલંબે છે. જીવનના કઠોર સંઘર્ષનો પ્રતિકાર કરવા માટે બુદ્ધિને જ્ઞાનેન્દ્રિયો સહાય કરે છે અને હાથ તથા પગ જેવી સક્રિય ઇન્દ્રિયોના સંચાલનથી પ્રાણ શક્તિ તેને ટકાવી રાખે છે. પરંતુ સરવાળે જીવન સંઘર્ષ એ રજોગુણી પરિશ્રમ છે. તેથી બુદ્ધિ તથા પ્રાણ શક્તિ સહિત બધી ઇન્દ્રિયો બીજા પ્રાકૃત ગુણ રજોગુણની પેદાશો અને આઠ પેદાશો છે. આ રજોગુણ અગાઉ વર્ણવ્યું છે તેમ વાયુ તત્વની ઉપજ છે. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ જ્ઞાનાંજનશલાકયા જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. બહુ અઘરું ચેપ્ટર છે હો આ. અને ખાસ કરીને જે આ સૃષ્ટિના સર્જનનું અહીંયા આગળ વર્ણન કરેલું છે ને, ઇટ ઇઝ નોટ સો ઇઝી. અને ખાસ કરીને શીતલાંગી યશોદા માતાજી અને આનંદ પ્રદાયની ગોપાલીની માતાજી એ મોટાભાગનો જે કવર કર્યો તો ખૂબ ધન્યવાદને પાત્ર છે. અને તમને બધાને ધન્યવાદને પાત્ર છે. કેમ તો કે આટલો અઘરો સબ્જેક્ટ, પેલું કે ને કે આમ
આપણે પ્રસાદમ ખાઈએ તો પ્રસાદમમાં રસગુલ્લા આવે ને કારેલા આવે. બંનેનું પોતપોતાનું મહત્વ છે ને. કારેલાનું શાક બી ઘણા બધાને ભાવતું હોય છે અને ના ભાવતું હોય તો પણ એના ગુણ છે એટલે આપણે લઈએ છીએ. તો આ બધું જે છે સબ્જેક્ટ છે ડ્રાય નથી. ભાગવતમ એ બ્યુટીફુલ સાયન્સ છે, એકદમ અદ્ભુત વિજ્ઞાન છે. સેમ આ જે સૃષ્ટિનું સર્જન જે છે એ 3જા સ્કંદમાં 6ઠા 7મા અને આઈ થિંક 27મા અધ્યાયમાં સમજાવેલું છે. સિમિલર સેમ સૃષ્ટિનું સર્જન. અહીંયા કોણ કોને સમજાવે છે? હરી બોલ. બ્રહ્માજી નારદજીને સમજાવે છે. અને ઘણા બધા લોકોએ ભાગવતમ આગળ વાંચ્યું હશે. 3જા સ્કંદમાં કોણ કોને સમજાવે છે? વિદુરજી છે. કપિલ મુનિ કોને સમજાવે છે? માતા દેવહૂતિને. બહુ સરસ. કપિલ મુનિ પણ ભગવાનનો અવતાર ગણાય છે, રાઈટ? સો સેમ નોલેજ. એકચ્યુઅલી આપણને ખબર છે કે જે નોલેજ બ્રહ્માજીના હૃદયમાં ભગવાને આપ્યું તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મુયંતી યત સૂરયા. તે જ નોલેજ જે છે બ્રહ્માજીએ નારદજીને આપ્યું. અને કોઈને ખબર જ નથી. અત્યારે તો સાયન્સ જે છે હવામાં જ ગોળા ફોડે છે. બિગ બેંગ થિયરી ને ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ને દર 5-10 વર્ષે કંઈક નવું લઈ આવે. આવી રીતે થઈ, આવી રીતે થઈ. બધું બહુ ક્લિયરલી આપેલું છે. કારણ કે આપણા બધાનું લાઈફ નાનું છે એટલે કોઈએ જોયું નથી. અને પરફેક્ટલી આપેલું છે. કપિલ મુનિએ દેવહૂતિને આ જ સમજાવ્યું, એ જ બ્રહ્માજીએ નારદજીને સમજાવી રહ્યા છે. અને આપણે જનરલી શું છે કે ભાગવતમમાં આપણે શું શોધતા હોઈએ? એક રસ શોધતા હોઈએ. નહીં, ભાગવત સપ્તાહ હોય તો એ મોટે ભાગે કે સીધામાં સીધું 10મા સ્કંદ પર લઈ જાય. ને ભગવાન કૃષ્ણની લીલાઓ, રાસલીલાઓ, જનરલી આપણને કથામાં રસ જોઈતો હોય છે. અને કારણ કે આપણે જે રસના આદિ છીએ એ રસ કરતા આ રસ જુદો છે. આ પણ એક રસ છે. અને ધીસ ઇઝ એન ઇન્ટેલિજન્સ. આ આપણી બુદ્ધિને પ્રખર કરે છે. પ્રભુપાદ એવું કહે છે, અને ઇનફેક્ટ બધા જ આચાર્યો કહે છે કે જ્યારે આપણે સૃષ્ટિનું સર્જન સમજી લઈએ તો એવું કહે છે કે આપણે 3 ગુણોથી પર થઈ શકીએ. જેમ જેમ સમજતા જઈએ તેમ તેમ. એવું નહીં કે પૂરેપૂરું સમજી લઈએ. સમજો આજે થોડીક ખબર પડી, એટલા પ્રમાણમાં આપણે 3 ગુણોનો જે પ્રભાવ છે તેનાથી નિસ્ત્રય ગુણ્યો ભવાર્જુન. ભગવાન કહે છે 3 ગુણોથી ઉપર જઈએ તો આપણે ધીરે ધીરે ભગવાનની સમીપ જતા જઈએ. જેમ જેમ ઉપર જતા જઈએ એમ સમીપ જતા જઈએ, રાઈટ? તો એવી રીતે આ બધું સર્જન સમજવાનું. એવું નહીં આ શું છે યાર કે આમાં તો બધું હવે કંઈ ભગવાનની સ્ટોરી કંઈ આવતી નથી. ના, જેવી રીતે ભગવાનની લીલા છે 10મ સ્કંદમાં, અથવા તો આપણે આગળ જોયું 1મ સ્કંદમાં પણ ઘણી બધી લીલાઓ આવી, રાઈટ? જેવી રીતે અશ્વત્થામાં પ્રહાર કરે છે ને ભગવાન જે છે એ પરીક્ષિત મહારાજને માના ઉદરમાં બચાવે છે. તેવી જ રીતે આ પણ ભગવાનની લીલા છે. કારણ કે આ સર્જનની લીલા છે, રાઈટ? એઝ ઇટ ઇઝ સિમિલર. જસ્ટ વી હેવ ટુ ડેવલપ ધેટ ટેસ્ટ. હે ને? ઘણાને સમજો કે ગળ્યાનો ખાવાનો ટેસ્ટ આવતો હોય પણ ખાટાનો ના આવતો હોય. પણ ધીરે ધીરે જ્યારે એને એવી જગ્યાએ રહેવાનું થાય તો ઓટોમેટિકલી એ ટેસ્ટ ડેવલપ થાય, રાઈટ? તો એવી રીતે આ જે છે એ અદ્ભુત સાયન્સ છે, ભાગવતમનું જે આ વિજ્ઞાન છે. અને આ સબ્જેક્ટ મેટર એટલો બધો ગૂઢ છે કે આને વારે વારે ભાગવતમમાં સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. એને અલગ અલગ સંવાદોમાં ભગવાન અને ભક્ત, અથવા તો બ્રહ્માજી અને નારદજી, રાઈટ? કપિલ મુનિ, દેવહૂતિજી, ઇન ધેટ વે અલગ અલગ અગેન એન્ડ અગેન આપણને આ સમજાવવામાં આવશે. અને સૃષ્ટિની ઉત્પત્તિ કેવી રીતે થઈ, જેમ જેમ આપણે સમજતા જશું એમ આપણે આપણી જાતને શરીરથી પર, મનથી પર, ઇન્દ્રિયોથી પર લાવવા માટે થોડા થોડા શક્તિશાળી બનતા જશું. હે ને? એટલે બિલકુલ એવું નહીં માનવાનું કે આ બધું આપણા સ્કોપની બહારની વાત છે. વી મસ્ટ અન્ડરસ્ટેન્ડ. આગળ આપણે આ શ્લોકમાં જ પ્રભુપાદ વાત કરે છે કે મનુષ્યની બુદ્ધિ તથા પ્રબળ પ્રાણ શક્તિ ઉપર ઓછા વધતા પ્રમાણમાં ભૌતિક અસ્તિત્વમાંનું જીવન અવલંબે છે, રાઈટ? 2 વસ્તુ જોઈએ, ઇન્ટેલિજન્સ જોઈએ અને ફોર્સ જોઈએ. શેનો ફોર્સ? તો કે વાઇટલ એનર્જી, પ્રાણ શક્તિ. અને આ 2 વસ્તુ આપણને આપેલી છે. અને નેક્સ્ટ સ્ટેટમેન્ટમાં કહે છે જીવનના કઠોર સંઘર્ષનો પ્રતિકાર કરવા માટે બુદ્ધિને જ્ઞાનેન્દ્રિયો સહાય કરે છે, અને કર્મેન્દ્રિયો જેવી કે હાથ અને પગ જે છે એને પ્રાણ શક્તિથી ટકાવી રાખે છે. પરંતુ સરવાળે જીવન સંઘર્ષ એ રજોગુણી પરિશ્રમ છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ. આપણે બધાએ સમાજ વિદ્યામાં અથવા તો સાયન્સમાં ભણેલું છે, અને બહુ જ મહત્વનું સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ. જન્મ્યા ત્યારથી. ઇનફેક્ટ અત્યારે તો એવું નથી કે દિવસે દિવસે આપણે પ્રત્યેક ક્ષણે આપણા મૃત્યુ સામે સ્ટ્રગલ કરવી પડે. પણ જે સો કોલ સાયન્સ છે એ લોકો બી એવું કહે છે કે જ્યારે આદિ માનવ હતા ત્યારે જંગલોમાં રહેતા હતા ત્યારે એને ક્ષણે ક્ષણ મૃત્યુનો ભય રહેતો હતો. કોઈ વિકરાળ પ્રાણી આવીને ખાઈ જશે, કાં તો જબરજસ્ત ઠંડી, ગરમી, વરસાદ હશે, એમાં શરીર ટકી નહીં શકે, ખાવા માટે નહીં મળે, રાઈટ? આ બધા અલગ અલગ પ્રોબ્લેમ્સ હતા.
સ્લોલી આપણે એનાથી બહાર આવી શક્યા છીએ. પણ સ્ટીલ ધેર ઇઝ અ સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ. નાના બાળકને ભણવું પડે છે. ઇઝન્ટ ઇટ અ સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ, રાઈટ? ગૃહિણી હોય તો એને ઘરમાં રોજ જે સવારથી સાંજ સુધી નવરા ના પડે તેટલું કામ હોય. ઇઝન્ટ ઇટ સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ? જીવનનો કઠોર સંઘર્ષ નથી? જે વ્યક્તિઓ એને કમાવા જવું પડતું હોય, ત્યાં ધંધો કરે, નોકરી કરે, ઇઝન્ટ ઇટ સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ? અરે ચલો બધું જ પૈસાની વ્યવસ્થા હોય, પણ છતાંય જે વૃદ્ધ હોય એને પોતાની તબિયતનો પ્રોબ્લેમ હોય, ઘણા બધા હેલ્થ ઇસ્યુઝ હોય અથવા તો સામાજિક ઇસ્યુઝ હોય. એવરીબડી હેઝ અ સ્ટ્રગલ ફોર એક્ઝિસ્ટન્સ. આ જીવન જીવવું એ જ એક એમ કહી શકાય કે સંઘર્ષ છે. પ્રત્યેક ક્ષણ સંઘર્ષ છે. બહુ સરસ. બેબી સપ્તમ સ્કંદમાં ગજેન્દ્રની પ્રાર્થનાઓ એકદમ અદ્ભુત પ્રાર્થનાઓ છે. અને એ પ્રાર્થનાઓમાં એ ભગવાનને એના 25 શ્લોકોમાં ભગવાનની 108 જે ગુણો છે ને એ બધા એ કવર કરે છે. એમાં એક 25મો શ્લોક છે, આઈ થિંક 8મો સ્કંદ છે. 8મો સ્કંદ 3જો અધ્યાય અને 25મો શ્લોક. એમાં એ કહે છે કે ભગવાન, હું હાથીના શરીરમાં છું. ગજેન્દ્ર કોણ હતા પહેલાના જન્મમાં? રાજા હતા. ઇન્દ્રદુમ્ન રાજા. ભગવાનના ભક્ત હતા અને એ ખૂબ સમાધિમાં હતા એકદમ. અને મતલબ કે ભગવાનની આરાધના કરતા હતા, નોટ સમાધિમાં, મે બી આરતી કરતા હશે, જે કંઈ પણ. અને અગસ્ત્ય મુનિ પોતાના કંઈક હજારો શિષ્યો સાથે આવે છે. અને રાજાનું એકદમ જ્યારે કહેવાય કે એટેન્શન ભગવાનમાં છે. સ્વાભાવિક છે, તમે જુઓ મંદિરમાં, આપણા ઇસ્કોન મંદિરમાં જાઓ, પૂજારી જ્યારે આરતી કરતા હોય કે કંઈ કરતા હોય, ફૂલ્લી ફોકસ, એમ કહેવાય મોર ધેન 100%, રાઈટ? અને પેલા લોકો આવે છે, અગસ્ત્ય મુનિને એવું લાગે છે કે મારો આવકાર ના કર્યો, ડીડ નોટ ઇન્વાઇટ મી. અગસ્ત્ય મુનિ છે તું હાથીની જેમ જેવી રીતે આવો ઊભો છે અથવા તો પડ્યો છે અથવા ફોકસ છે, તો તું જા હાથી બની જાય. અને ભગવાનના ભક્તો જે છે તે નેવર પ્રોસ્ટ્રેટ, જેવી રીતે પ્રોટેસ્ટ, જેવી રીતે પરીક્ષિત મહારાજે પ્રોટેસ્ટ નથી કર્યો, અને એ શ્રાપને રિવર્સ કરી શકતા હતા, બટ હી ડીડ નોટ પ્રોટેસ્ટ, એક્સેપ્ટેડ. બીજું એક ઉદાહરણ છે, કયું છે શ્રાપ મળ્યો અને પ્રોટેસ્ટ ના? ચિત્રકેતુ મહારાજ. ચિત્રકેતુ મહારાજ, હે ને? આપણે તો અમરીશ પ્રભુજી. અમરીશ મહારાજ, યસ. અમરીશ પ્રભુજીને તો ખબર નથી, અમરીશ મહારાજ ચોક્કસ. સો ભક્તોનો આ ગુણ છે, તે ડીડ નોટ પ્રોટેસ્ટ. આપણે તો જીવનમાં કઈ તકલીફ આવે તો તુરંત તેને રિમૂવ કરવાનો ટ્રાય કરીએ. ભક્તો તો એવું વિચારે છે કે ના, આ તો સહન કરી લેવું જોઈએ, અને એટલે હાથી બની જાય છે. અને પછી આપણને ખબર છે કે પેલું કેટલા લાંબા સમય સુધી મગર એનો પગ ખેંચા કરે છે, હાથી જમીનમાં જાય, આમ તેમ આમ, એટલી બધી તકલીફ. અને ભગવાનને પ્રાર્થના કરે છે, જે પુરાના જન્મની. આપણે એમ થાય કે આ ભાગવતમના શ્લોકો બોલવાની શું જરૂર છે? ભાગવતમના શ્લોકો બોલ્યા છે ડેફિનેટલી નેક્સ્ટ બર્થ, નેક્સ્ટ ટુ નેક્સ્ટ બર્થ, નેક્સ્ટ ટુ નેક્સ્ટ બર્થ. ક્યારેક આપણા જીભ પર આવશે, એમ તુરંત ક્લિક થઈ જાય. ઘણાને કેવી રીતે તુરંત જીભ પર ચડી જાય, ઘણાને વાર લાગે, રાઈટ? લલિત કુમાર પ્રભુ એક વખત કહેતા હતા ને કે મને સંસ્કૃત જીભ પર નથી ચડતું, પણ જેવું ચડ્યું એવું ફટાફટ ધેન બધા શ્લોકો બોલે, એમ લાઈક ધેટ. એટલે પૂર્વજન્મનું હોય એ યાદ આવે, તો એને યાદ આવે છે ને એ ભગવાનની પ્રાર્થના કરે છે, અને ભગવાન પ્રગટ થાય છે. અને પ્રગટ થાય છે તો શું કહે છે? એવું કહે છે કે મને છોડાઈ દો, મને આ મગરને મારી નાખો, કે નહીં, મને છોડાવો તો ઠીક છે, પણ આ છોડાયા પછી પણ મારે હાથીના શરીરમાં નથી રહેવું. હાથીના શરીરમાં નથી રહેવું એ તો ઠીક છે, કે આ જન્મમાં અને હવે પછીના જન્મમાં પણ આ અજ્ઞાનના આવરણમાંથી મને છોડાવો. હવે મારે આવો અજ્ઞાન ભર્યો જન્મ લેવો જ નથી. બહુ સરસ. હવે મારી જીજીવિષા નથી, જીજીવિષાથી ચાલુ થાય છે શ્લોક. મારે આ જીવનનો સંઘર્ષ જે અહીંયા આગળ છે ને, એ સંઘર્ષ આપણને સારો લાગે છે, કારણ કે આપણે પેલું એક ચિત્ર બહુ સરસ છે ને, માણસ લટક્યો હોય, મધમાખીનો પૂડામાંથી મધ પડતું હોય, નીચે મગરો મોં ખોલીને બેઠા હોય, મધમાખીઓ કરડવાની હોય, સાપ પકડીને પાછળ અટકેલો છે. એવી પરિસ્થિતિ હોવા છતાં આપણે પેલા મધનો સ્વાદ લેવા માંગીએ છીએ, હે. તો આ ધીસ ઇઝ લાઈક ધેટ. આ સંઘર્ષ છે. અને જ્યારે ભક્ત એકદમ પરિપક્વ થઈ જાય ત્યારે એને ખબર પડી જાય છે કે નથિંગ, આઈ મીન આમાં કઈ રસ જ નથી. જેવી રીતે પ્રભુપાદ કહે છે કે અવર જોબ ઇઝ ટુ ફિનિશ ધીસ વર્ક વિધિન વન લાઈફ ટાઈમ એન્ડ ગો બેક ટુ ગોડ. જેની એ પ્રજ્ઞા પ્રખર થઈ જાય એ વ્યક્તિ જે છે એ ક્લિયર થઈ જાય કે ભાઈ આ અહીંયા આગળ કંઈ રહ્યું નથી. પછી ભલે આનંદથી એ ભગવાનની આરાધના કરશે, આ શરીરમાં જે ભોગવવાનું હશે ભોગવશે, જે તકલીફો હશે ભોગવશે, બટ સ્ટીલ એને ખબર છે કે આ જીવનના સંઘર્ષમાં કશું નથી. કારણ કે અલ્ટિમેટલી શું છે, પ્રભુપાદ કહે છે રજોગુણની પેદાશ અને આડપેદાશ છે. બહુ મહત્વનું છે. હવે આ કેવી રીતે છે, તો લેટ અસ સી. આપણે દેર આર સો મેની ચાર્ટ્સ એકચ્યુઅલી. મે બી આપણે જ્યારે આનું કન્ક્લુડિંગ ચેપ્ટર લઈશું, ત્યારે પેલું શું કહેવાય પુનરાવર્તન, ત્યારે આપણે એની ચર્ચા કરીશું. તો આ આપણને ખબર છે ભગવાન જે છે એ દ્રષ્ટિપાત કરે છે અને માયાદેવી ઉપર, અને દ્રષ્ટિપાત કરે એટલે શું બેસિકલી એનું અહીંયા આગળ પ્રોપર એ બતાવેલું છે. દ્રષ્ટિપાત કરવો એટલે ભગવાન એને ગર્ભાન્વિત કરે છે. કેવી રીતે? તો કે કર્મ
અને સ્વભાવ જીવો આપે છે. જીવોની સાથે જીવોનો કર્મ અને સ્વભાવ હોય છે. અને એ બેઝિકલી શું છે તો કે પ્રધાન જે છે એને એમાં ક્ષોભ ઉત્પન્ન કરે છે. શેનાથી ક્ષોભ ઉત્પન્ન કરે છે? તો કાળથી. હે ને? સો અને જે આ કર્મ જીવ છે, જીવમાં બે પ્રકારની શક્તિ, તમે અહીંયા નીચે બે નાના નાના એરો જુઓ છો, જ્ઞાન શક્તિ અને ક્રિયા શક્તિ આપેલા છે. રાઈટ. થોડુંક ઉપર જઈએ તો હવે આપણે જે માયાદેવી જે છે એનું ફર્ધર ટેકનિકલ વર્ડ્સમાં એક્સપાન્શનમાં જોઈએ તો બેઝિકલી પ્રધાન જે છે એ પ્રધાન એ મોટે ભાગે આમ એમ કહેવાય કે ત્રણેય ગુણો જે છે એ સમ પ્રમાણમાં હોય છે. એના ફર્ધર ભાગ કરેલા છે: મહત તત્વ, સૂત્ર તત્વ અને અહંકાર. મે બી એક વન મોર ચાર્ટ ઇઝ ધેર. વિલ સી. ઓકે, હા, ધીસ વન. તો પ્રધાન જે છે એ પ્રધાનમાંથી મહત્વનું રૂપાંતરણ કેવી રીતે થાય છે એ બતાવેલું છે અહીંયા. હે ને? એમાં ત્રણ વસ્તુ બહુ જ મહત્વની છે પ્રધાનમાંથી મહત્વનું રૂપાંતરણ થવા માટે. અને જેવી રીતે તમે દૂધમાંથી દહીં બનાવો, બરાબર, અથવા તો દૂધમાંથી માખણ બનાવો અને માખણમાંથી ઘી બનાવો, રાઈટ. એવી રીતે આખી જે પ્રક્રિયા છે સૃષ્ટિના સર્જનની એ પ્રધાનમાંથી મહત્તત્વ અને મહત્તત્વમાંથી પછી આગળ અહંકાર અને બાકી બધું. તો પ્રધાનમાં ભગવાન ક્ષોભ ઉત્પન્ન કરે છે કાળથી, મેઇનલી કાળથી. પણ એની સાથે સાથે એ જીવોને પણ, જે રાઈટ સાઈડમાં તમને બ્લુ કલરનો એરો દેખાય છે, જીવોને એમના સ્વભાવ અને કર્મ સાથે આપે છે. એટલે દાખલા તરીકે આપણે અત્યારે છીએ ને, અત્યારે પ્રલય થઈ ગયો, સમજો બ્રહ્માજીનો દિવસ પૂરો થઈ ગયો અથવા તો બ્રહ્માજીનું આયુષ્ય પૂરો થઈ ગયું, તો આપણે અત્યારે જે સ્વભાવ મેળવ્યો છે એ સ્વભાવ સાથે જ ભગવાનના એમાં પાછા જઈશું. બરાબર. અત્યારે ખૂબ ક્રોધી છે કોઈ વ્યક્તિ, તો વિથ ધેટ સેમ નેચર અને અબજો કરોડો વર્ષો પછી જ્યારે ભગવાન ફરીથી સૃષ્ટિને કાર્યાન્વિત કરે ત્યારે એ જ નેચર સાથે એનો જન્મ થાય. એને કોઈ વનસ્પતિના લાઈફમાં હોય કે કોઈ પ્રાણીના લાઈફમાં હોય, ઈ વિલ ટેક ઇન સેમ બર્થ. એટલે એના કર્મ અને એનો સ્વભાવ લઈને આવે છે. અને સાથે આ બંને ભેગું કરે ને તો બી ના થાય. ત્રીજી વસ્તુ બહુ મહત્વની છે. પીળા કલરનો જે એરો છે એ શું છે? સુપર સોલ, આત્મા, પરમાત્મા. હે ને? ભગવાન પોતે પોતાનો અંશ, જેને ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ કહે, કે જે પોતે વિસ્તરણ પામીને જોડે ના આવે ને ત્યાં સુધી આ શક્ય નથી. ભલે કાળ આવી જાય, ભલે જીવો એટલે કે કર્મ અને સ્વભાવ આવી જાય, પણ સ્ટીલ ઇટ ઇઝ નોટ પોસિબલ. જેવું નથી કહેતા કે હૃદયમાંથી જો આપણા શરીરમાંથી પરમાત્મા જતા રહે ને તો તુરંત પ્રાણ જતા રહે. આપણા શરીરમાં 10 પ્રકારના વાયુ છે. આપણે કેમ પ્રાણાય સ્વાહ, અપાનાય સ્વાહ, ઉદાનાય સ્વાહ, સમાનાય સ્વાહ, 5 પ્રાણ કહીએ. પછી પાછા પેલા ધનંજય અને બીજા 5 ઉપપ્રાણ છે. આ બધા પ્રાણ છે તુરંત ઇમિડિયેટલી જતા રહે. ધ મોમેન્ટ પરમાત્મા ગોઝ, દે કાન્ટ સ્ટે. એટલે પરમાત્મા બહુ જરૂરી છે. આ ત્રણેય વસ્તુ ભેગી થાય ત્યારે મહત તત્વ એટલે કે પ્રકૃતિ બને છે. Just see one more, I think. Sorry. 22-23. એકચ્યુઅલી 21 થી લઈને 35 સુધી ભગવાન એવું સમજાવે છે કે કેવી રીતે સર્જન થાય છે નારદજીને. તો પ્રધાન છે, પ્રધાનમાં અત્યારે અહીંયા કાળ લખ્યું છે, પણ મેં તમને સમજાવ્યું બીજા 2 ફેક્ટર છે. કયા 2 ફેક્ટર છે કાળ સિવાય? પરમાત્મા અને કર્મ અને સ્વભાવ. કર્મ અને સ્વભાવ, જે આગલા જન્મનો હોય તે સ્વભાવ. જીવો પોતાના કર્મ અને સ્વભાવ સાથે, બરાબર. મુખ્ય કાળ કીધું છે કારણ કે કાળ ઇઝ ધ મેઇન કેટાલાઇઝર, બરાબર. તો પછી પ્રધાન જે છે એને એનામાં પરિવર્તન આવવા મળે. એને તમે દૂધમાં ખાંડ નાખો અથવા તો તમે જન્મ દિવસે ઘણા લોકો દૂધમાં કંકુ નાખીને નાતા હોય, બરાબર. તો કંકુ નાખો, ધીરે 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 દૂધ છે લાલ કલરનું થવા મળે, રાઈટ, લાઈક ધેટ. તો કાલ શુદ્ધ પ્રધાન થઈ જાય, પછી એને ઇમ્પ્રેગ્નેટેડ થઈ જાય. અને પછી જે એનો ફર્ધર પરિવર્તિત પ્રધાન જે છે, હવે એ ચેન્જ થઈ ગયું. હવે ઓરિજિનલ પ્રધાન નથી રહ્યું. અને એમાં સ્વભાવ પણ મિક્સ થયો છે, એમાં કર્મ પણ મિક્સ થયા છે. એટલે એકચ્યુઅલી આમાં સિક્વન્સ બતાવેલી છે. સિક્વન્સ શું છે? સૌથી પહેલા કાળ, પછી સ્વભાવ જીવોનો અને જીવોના કર્મ. એટલે 3 સ્ટેજમાં એમાં પરિવર્તન આવે છે: પ્રધાન, કાળ શુદ્ધ પ્રધાન અને પરિવર્તિત પ્રધાન. આ 3 ઇન્ટરમીડિયેટ સ્ટેજ છે. અને પછી એમાંથી જે કર્મ એડ થવાથી એમાં ફર્ધર બને છે મહત્તત્વ. મહત્તત્વ જે છે એમાં 3 ભાગ છે. એટલે કે આમ તો કહી શકાય કે એના પ્રિડોમિનન્ટ સત્વ ગુણ હોય છે, પણ છતાંય મહત્તત્વ જે છે એમાં સત્વ, રજસ ને તમસ, એ 3 જે છે ત્યાં રહેલા છે. અને એમાં ફર્ધર સિમિલરલી
કારણ કે મહત્તત્વ ઇઝ નથિંગ બટ પ્રધાન, બટ પ્રધાન ઇઝ ડિસ્ટર્બ, દેન ઇટ ઇઝ કોલ્ડ મહત્તત્વ. બરાબર. અને એમાં ફર્ધર કાલની તો હજી અસર ચાલુ જ છે, ટાઈમ ચાલુ થઈ જાય છે. જેવો એમ કહી શકાય કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાંથી મટીરિયલ વર્લ્ડમાં આવે અને ઇમિડિયેટલી ટાઈમની ક્લોક ચાલુ થઈ જાય, એને વર્તમાન, ભવિષ્ય, ભૂતકાળ આ બધું ચાલુ થઈ જાય. ટાઈમ ચાલુ જ છે, એટલે મહત્તત્વનું પરિવર્તન ચાલુ જ છે. ધીમે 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 દૂધ લાલ થવાનું ચાલુ થાય ને એવી રીતે પરિવર્તન ચાલુ જ છે. તો મહત્તત્વ જે છે ફર્ધર અહંકારને ઉત્પન્ન કરે છે. અને અહંકાર એ મેઇનલી તમોગુણ પ્રધાન હોય છે, અને એમાંથી દ્રવ્ય, જ્ઞાન અને ક્રિયા, અને આ બધું એ ત્રણ ઉત્પન્ન થાય છે. પણ આ બધું થવામાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ભગવાનની અધ્યક્ષતા. અને ઇટ ડઝન્ટ હેપન વિધાઉટ ધ પ્રેઝન્સ ઓફ કૃષ્ણ. બહુ મહત્વની વાત છે. ઇનફેક્ટ વી આર રનિંગ શોર્ટ ઓફ ટાઈમ. We have to discuss a lot. Actually, આ બહુ ટેકનિકલ છે. I thought of discussing 803. હરે કૃષ્ણ પ્રભુજી. આ જે સ્લાઇડ છે બધી, તો એ મોકલી શકાય? હા, હું શેર કરી દઈશ અને પછી એની ઉપર ડિસ્કશન કરશું. હા ને, મે બી જ્યારે આપણે પુનરાવર્તન કરશું ને ત્યારે ડિસ્કસ કરશું. શોર્ટમાં હું અત્યારે તમને કહી દઉં છું કે 3 પ્રકાર અહંકારના પણ ફર્ધર 3 ભાગ છે: વૈકારિક, તેજસ અને તામસ. અને વૈકારિક જે છે એ જ્ઞાન પ્રધાન છે, તેજસ છે એ ક્રિયા પ્રધાન છે, અને તામસ છે એ દ્રવ્ય પ્રધાન છે. દ્રવ્ય પ્રધાન એટલે શું? લાઈક પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. ઇટ ઇઝ લાઈક ધેટ. અને સૃષ્ટિમાં સૌથી પ્રથમ જે છે ધ્વનિ રહેલો, સૌ પ્રથમ શબ્દ ખૈ પુરુષમ નૃષુ. આઈ થિંક ભગવદ્ ગીતામાં એવું આવે છે, રાઈટ? તો કે આકાશમાં શબ્દ હું છું, ભગવાન એ કહે છે, રાઈટ? ફર્સ્ટ ઇઝ ધ વર્ડ. જ્યારે ક્રિએશન થાય ને તો સૌથી પહેલા શબ્દ. આગળ આપણે આવશું, જોશું ઇનફેક્ટ કે લાઈક બધા જ જે આ તત્વો છે એના દેવતા છે. તમે જુઓ, કાન તો એના દિગ દેવતા છે. આંખો, નીચેનું હું ઓરેન્જ ટેબલ રિફર કરું છું. આંખો એના સૂર્ય દેવતા છે. ત્વચા એના વાયુ દેવતા છે. નાક તો એના અશ્વિની કુમાર છે. ઘણા બધા લોકો નથી કહેતા કે સવારમાં મોર્નિંગ વોક કરવું જોઈએ અથવા તો સૂર્યપ્રકાશ લેવો જોઈએ. તો કે ભગવાનના ડિવોટી છે, સવારના મંગલા આરતી કરે અને પછી 2 કલાક જપ કરે અને પછી ભાગવતમ કરે અને 4 કલાક તો એમને કશું ચાલવાય ના મળે, સૂર્યપ્રકાશે ના મળે, છતાંય તમે જુઓ તો એકદમ એમનું મોં જુઓ તો ગ્લો થતું હોય. પ્રભુપાદ કહેતા હતા કે મને બધા પૂછે, તમારા શિષ્યો આટલા બધા એકદમ તેજસ્વી પ્રકાશશીલ કેમ લાગે છે, આમ એકદમ પ્રભાવશાળી કેમ લાગે છે? એને કારણ કે ચૈતન્ય મહાપ્રભુએ શિક્ષાષ્ટકમાં કીધું છે, નામકારી બહુધા નિજ સર્વશક્તિ આ બધા જ દેવતાઓ છે ને, દિગ દેવતાઓ, સૂર્ય દેવતા, વાયુ દેવતા, આમના બધાના આશીર્વાદ અને શક્તિ બધું જ નામકારી બહુધા નિજ સર્વશક્તિ. જેવો વ્યક્તિ જપ કરે છે ને સવારમાં 2 કલાક, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ઓટોમેટિકલી હી ગેટ્સ ધીસ બ્લેસિંગ્સ. તમારી બધી જ ઇન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, આગળ આપણે તત્વો જોઈશું, everything gets purified, everything gets very highly energized. એ બ્લેસિંગ્સ મળે છે. આ બધું સાયન્સ શું છે? વાત કરવાની વાત નથી. આ બધું કહેવાય નહીં. કહેવાય કે નામનો પ્રભાવ છે, બધાની જોડે ડિસ્કસ ના કરવો, નહીં તો નામ અપરાધ થઈ જાય. જેને નામમાં શ્રદ્ધા ના હોય એની જોડે ના કરવો. પણ તમે તો બધા રેગ્યુલર એટેન્ડ કરવા વાળા છો અને જપ કરવા વાળા છો, રાઈટ? અને હું જોઉં છું પેલા ગ્રુપમાં બી રોજ જે બધા લખે 16 રાઉન્ડ કમ્પ્લીટેડ, 21 માળા કમ્પ્લીટેડ. સો દેટ ઇઝ ધ પાવર. શરીર પણ તમે જુઓ એકદમ ચકાચક, એકદમ પાવરફુલ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ કે આપણે આ બધું ડિસ્કસ કરશું. અને આ બધી જ જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોને શક્તિ જે છે, જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, એવરીથિંગ ઇઝ ઓનલી બાય ધ મર્સી ઓફ કૃષ્ણ. પ્રભુપાદના છેલ્લા દિવસ તમે જોયા હોય, થોડાક કલાકો પહેલા મૃત્યુના પેલું રેકોર્ડિંગ છે, તમે જુઓ આખું શરીર આમ ખોબા જેવડું થઈ ગયું છે, અને છતાંય પેલું ડિક્ટેશન આપે છે ભાગવતમને. તમે વૃંદાવન જાઓ તો એમનો જે પલંગ ઉપર એમને દેહ છોડ્યો હતો એ પલંગ છે ત્યાં આગળ, અને એમને જે છેલ્લે ડિક્ટેશન આપ્યું ને, સત્વ, રજસ, તમસ અને ખાસ કરીને ભક્તોના સંઘનું મહત્વ, એ આખું ત્યાં આગળ પ્રિન્ટ કરીને રાખેલું છે. તમે વાંચો તો, તમે સાંભળો કે અથવા વાંચો તો એકદમ હૃદય પર અસર થઈ જાય તમને કે આ માણસ મૃત્યુના થોડાક કલાકો પહેલા આટલું કેવી રીતે ડિક્ટેશન આપી શકે? આંખો બંધ છે ખાલી આપણે, બીકોઝ
ત્યારે ભગવાનની ભક્તિ કરે છે ને ત્યારે આ બધા જ દેવી દેવતાઓ જે છે, બધી જ ઇન્દ્રિયોના જે માલિકો છે, બધા જ એને ફૂલ્લી આશીર્વાદ આપે છે. So we should not do like that. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ વૈષ્ણવેભ્યો નમો નમઃ. કોટી વૈષ્ણવવૃંદ की जय, शिला प्रभुपाद की जय, गंधराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. હરે कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे रामा राम राम हरे हरे. हरे कृष्णा प्रभु दंडवत प्रणाम. કૃષ્ણ પ્રભુજી દંડવત હરે કૃષ્ણ પ્રભુજી પંચાંગ પ્રાપ્તિ. કૃષ્ણ પ્રભુજી સાદા પ્રણામ. અમરીશ પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હા હરિ બોલ. પ્રભુજી કોઈ છે સુદામા સેવક? હા પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સુદામા સેવામાં જયેશ ડોડિયા પ્રભુજી, એ સિવાય ગૌ સેવાની અંદર દીપક પટેલ પ્રભુજી, વિશાલ રાવલ પ્રભુજી, મિતુલ ભટ્ટ પ્રભુજી, વિજય ઝાલા માતાજી, નયના નડિયાદરા માતાજી, જયશ્રી સેજપાલ માતાજી, મોના અંધારિયા માતાજી, હર્ષદા માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, એમ.એ. રાજપૂત પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નયના ઠક્કર માતાજી, સંજય કેશરાજ પ્રભુજી, આરતી નેગાંધી માતાજી, શૈલેષ ભટ્ટ પ્રભુજી, કુલવતી સુદેવી માતાજી, નેહલ પંચાલ માતાજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, સુલોચના શુક્લા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, બિન્ની રાવલ માતાજી, દીપ્તિ ભટ્ટ માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, રમેશ વાસુદેવ પ્રભુજી, હીર પટેલ માતાજી અને પાર્થ પ્રભુજી. ટોટલ 30 જણાએ ગૌ સેવા કરેલી છે. હરી હરી બોલ. જબરદસ્ત. હું 30 નું નામ નહીં લઈ શકું, પણ હું હૃદયપૂર્વક 30 ભક્તો માટે પ્રાર્થના કરું છું અને હરે કૃષ્ણ મહામંત્ર બોલીશ. તમે બધા પણ બોલજો. અને જયેશ ડોડિયા પ્રભુ જેમને સુદામા સેવા કરી છે 31 ભક્તો માટે. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય છે અને ગૌ સેવા કરવી એ બહુ જ મોટી વાત છે. તો આપણે બધા સાથે મળીને એક વખત હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. આ બધા ભક્તોને ભગવત ભક્તિ પ્રાપ્ત થાય તેના માટે. હરે कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम राम हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण. પ્રણામ.